જય હો મારી મસાણી મેળી બોલો જો કે આપણે વિરંગામ હોય તો ભલે સાણંદ હોય તો ભલે અમારું માધવનગર હોય તો સાહેબ 50 કરોડની પૃથ્વી મારશે સતીશભાઈ એ કોઈ શહેર હોય ગામ હોય કોઈ નાનો નેહડો હોય અને ભગવાનનો દિવસ છે જન્મે ચોક્કસ જવાનો એ જીવતા માણસ તો હોવ ખાય પણ મર્યા પછી ખાઈ મારી શમશાનનો રાજા મારી મહાણી મેળી સાહેબ પણ દાદા એ મારા કિશન ભો દુનિયાની માલી પર કોઈ કાળા માથાનો માનવી દુનિયાની માલી પર થાકી જાય જેનું કાકા કુટુંબ મામા મોહળ ભાઈ ભાંડેરું ખૂટી જાય ને અને પછી મારા માધવનગરની માલી પર મારા લીલા લીમડા હેઠે બેઠી સાહેબ મારી કિશન ભવાની મારી શમશાનનો રાજા મારી મહાણી મેળી સાહેબ અને રાવણ દેવના દીકરા તરીકે સાતી ઠોકીને કહું ભલામણા બધી માતાની માનતા રખાય રાવણ દેવના દીકરા તરીકે સાતી ઠોકીને કહું છું ભલામણા બધી માતાની માનતા રાખે પણ મારી મહાણી મેળીની માનતા ન રખાય અને એની માનતા રાખો તો ભલે રાખો પણ એનો સમય થતા એની માનતા પૂરી કરી દેવી પડે કારણ એ જીવતા માણસ તો હોવ ખાય મર્યા પછી ખાય મારી મહાણી મેળડી મારી મહાણી મેળી કે કોઈ કાળા માથાનું માનવીનું કામ કરી દો ભલામણા માનતા ભૂલાઈ જાય અને ભલામણા જેને યમરાજાના તેડા આવી જાય જેને જમને જીવને વાદ હાલતો હોય અને એવો માણસ જેથી આ લોક છોડી પલ્લોકની માલિક વિયો થાય જેની નનામી બંધાય જેના 4 નાળિયેર બંધાય એ 4 કાંઠિયા જેને શમશાનના ઘાટ સુધી લઈ જાય અને ભલામણા જેના લાકડા માથે એમ કે લાશ ને એના સબને લાકડા માથે ખડકી દે ને અને પછી એને આગ દેવાની તૈયારી કરે એટલે મરદા ઉપર મારી મહાણી મેળડી ઉભી જાય કાળા માથાના માનવી એ જ્યાં સુધી મારું લેણું બાકી હોય મારો ટેક્સ બાકી હોય જ્યાં સુધી મારો માનતા બાકી હોય ભલા માણા એક ગાડી નહીં પણ એકવી ગાડી લાકડા ભરી જાય પિન્ટુભાઈ પણ મારી મહાણી મેળ કે જ્યાં સુધી મારું લેણું બાકી હોય ને એક ગાડી નહીં પણ એકવી ગાડી લાકડા ભરી જાય તારા સબને એ તારી લાશને આ ગડવા દઉં તો દુનિયાની માલી પા હું મહાણી મેળડી નો કહેવાય હો મારા કિશન ભુવાનું